સર્જાતા ગુજરાતમાં પ્રચલિત સાહિત્ય પ્રણાલીઓ પર અજાણ્યે કૃતિની બહારથી કૃતિને જોઈશું. તમે મિલાદ મીડ કરી મીડ આ શબ્દ સૌથી પહેલા તો કહું તો જેમ કે પૃથ્વી વલ્લભ છે જેની વાત થઈ, વિનેશભાઈને પણ બહુ વાંચ્યા છે એટલે એમ કહેવાય કે એક વાચક તરીકે એમના પ્રેમમાં અને જે રીતે રજૂઆત થઈ તો એટલે અભિભૂત થઈ જવાય, એની અંદર ખોવાઈ ગયા હતા. ઇવન માનવીની ભવાઈ એમાં પણ ભજવવાનો એક લાભો મળ્યો હતો. એટલે જ્યારે જ્યારે વાત ચાલતી હતી ત્યારે સાથે સાથે અમે ભજવેલા પાત્ર અમે અંદર જણે સાથે ટ્રાવેલ કરી રહ્યા હતા એવો અનુભવ થયો. પૃથ્વીવલ્લભની અંદર લક્ષ્મીનો રોલ કર્યો હતો એટલે એ પણ બધું તાજું થયું, એની મજા પડી. એટલે આમ લાગે કે મને હંમેશા એમ કહેતી હું છું કે અમદાવાદ આમ બહુ જ જેને કહેવાય ને કે હાઈ ટેમ્પરેચરવાળું, 8 મહિના ગરમી રહે અને થોડું સૂકી આબોહવા, પણ એની અંદર આ GFL થી શ્રી ગણેશ થાય, એ GFL શ્રી ગણેશ કરે અને સપ્તક સુધી પહોંચે. એટલે અમદાવાદીઓને આ વસાણું છે, અમારા સૌ માટે આ વસાણું છે. શિયાળામાં વસાણું ખાવ ને તો આખું વર્ષ તમે દોડી શકો. તો આ જે શ્રી ગણેશ થાય એટલે એની અંદર અનેકવિધ બધું જે સરસ મજાનું માણવા મળ્યું છે. વચ્ચે શ્રીધરને સાંભળ્યા તો અલગ અલગ વાત, આજની વાત, કાલની વાત, અને આજે યુથને આટલા બધા અહીંયા હાજર જોયા, આપણી જૂની કૃતિઓ માટે એમને લાઈક કરતા, એમને સરસ મજાથી આનંદથી સાંભળતા જોયા, તો અને જે ક્લેબ્સ જે રીતે આપી રહ્યા હતા તો એ એમ જોઈને એમ લાગે કે ગુજરાતી અમર છે, અવિરત છે, એ ક્યાંય અસ્ત પામવાની નથી. આપણા બધાના શ્વાસ ચાલે છે, જ્યાં સુધી જગતમાં ગુજરાતી છે ત્યાં સુધી ગુજરાતી ભાષા અવિરત છે. આ સેશન પછી તો પહેલાં તો બધા અહીંયા અહીં નોવેલ જે છે એ બહુ જ સારી વાત કહેવાય કે નોવેલ આજના જમાનામાં પણ અમારા જેવા વિદ્યાર્થીઓ આને ટકાવી રાખે છે. અને આજે જે મિનળ દવેનું મેં સાંભળ્યું કે માનવીની ભવાઈ, માનવીની ભવાઈ તો એની ફિલ્મ પણ મેં જોયેલી છે અને એની કૃતિ પણ મેં વાંચેલી છે, એનાથી તો આજે જાણે લાગતું હતું કે મારી આગળ સામે જીવંત પાત્રો જાણે ઊભા રહી ગયા છે, લેખકો એવું લખી રહ્યા છે કે જાણે જીવંત પાત્ર ઊભા થઈ ગયા છે. અને પછી તો જે બીજા એક બહેન હતા એમને પણ બહુ સરસ વાત કરી છે કે જેવી રીતે સરસ્વતી ચંદ્રની પણ સરે બહુ જ સરસ વાત કરી કે અને લેખકો જે લખી રહ્યા છે બહુ જ સુપર્બ રીતે લખી રહ્યા છે. અને અત્યારે એ અત્યારના બાળકો એટલે કે અમારી જનરેશનના જે વિદ્યાર્થીઓ છે એને પોતાના જીવનમાં પ્રેરણા લેવા જેવી છે. અને આનાથી હું ખરેખર આવા મહોત્સવથી હું આવા અને જેટલું સાંભળો એટલું જો છું. હવે શીર્ષક જ ઇટસેલ્ફ એ કરે છે કે આ ક્લાસિક નવલકથાની આખી સેશન હતી, ગુજરાતી ક્લાસિકલ નવલકથા, સરસ્વતી ચંદ્ર, પૃથ્વી વલ્લભ, માનવીની ભવાઈ અને પ્રિયજન વિશે 4 જુદા જુદા વક્તાઓએ વાત કરી. સરસ્વતી ચંદ્ર વિશે મહેન્દ્રસિંહ પરમારે વાત કરી, જેઓ ભાવનગરથી આવ્યા હતા. એમણે કહ્યું કે આ સર્વકાલીન કૃતિ છે. સરસ્વતી ચંદ્ર એ કોઈ પણ સમયે કોઈ પણ ભાષાનું ગૌરવ બની શકે એવી આ કૃતિ છે. પૃથ્વીવલ્લભ વિશે મેં અજય રાવલે વાત કરી હતી. એક જુદી જ પીચના એ સર્જક કનૈયાલાલ મુનશી કે આજે લગભગ 100 વર્ષ પછી શા માટે આ કૃતિ આપણને અપીલિંગ લાગે છે એની વિગતે વાત થઈ. ત્યાર પછી માનવીની ભવાઈ જે એક તદ્દન જુદી એવી કૃતિ જેને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો એવા આપણા ઉત્તમ સર્જક પન્નાલાલ પટેલની આ કૃતિ કે જેણે એક બાજુ પ્રણય અને બીજી બાજુ 56 દુકાળ આ બેને જક્ષાપોઝ કર્યા અને એમ એક સંદેશ મોટો આપ્યો કે આ બધાથી ઉપર પ્રેમ છે તે સર્વોપરી છે. અને પ્રિયજન જે પ્રમાણમાં હમણાંની કહેવાય જેના વિશે આપણે જાણતા હોય એવી કૃતિ કહેવાય, વિનેશ અંતાણીની આ કૃતિ, એના વિશે દર્શનાબેને વાત કરી. પણ એમાં પણ એ સર્વકાલીનતા તો છે જ, ક્લાસિક નવલકથાનો એક અર્થ જ છે કે જે જૂની છે તે, અને છતાં એ આજે પણ ટકી રહી છે. તમે વિચાર કરો કે 1887ની આ કૃતિ આજે 120 વર્ષ પછી આપણે શા માટે ચર્ચીએ છીએ, તો એનું કારણ છે કે એમાં એક એવું અપીલિંગ તત્વ પડ્યું છે કે જે બધાને એ આકર્ષે છે. યુથ છે તો કદાચ વાંચતો નહીં હોય
પણ હું નથી માનતો કે યુદ્ધ એની વાતથી અપરિચિત હશે. આપને ખ્યાલ જ હશે કે સરસ્વતી ચંદ્ર ઉપર સરસ સિરિયલ બની છે અને હમણાં જ બની છે. તો આજનો યુદ્ધ સીધો નહીં તો આડકતરી રીતે પણ સરસ્વતી ચંદ્રથી ક્યાંય જુદો હોય એવું મને લાગતું નથી. બિલકુલ નવા સર્જકો પાસે પણ આપણે માનો કે એ પ્રકારની અપેક્ષા ન રાખીએ, અલબત્ત તો પણ એવો ચોક્કસ કહી શકાય કે આજનો સર્જક પણ એવો જ સક્ષમ છે. એની પાસે એક જુદો અનુભવ વિશ્વ છે, એની પાસે પોતાનો એક ભાષાનો વૈભવ છે. એટલે આપણે એ ગોવર્ધનરામ કે મુનશી એ ન હોય કે પન્નાલાલ ના હોય તો પણ વિનેશ અંતાણી તો અત્યારના સમકાલીન સર્જક છે, અત્યારે પણ એ સર્જન કરી જ રહ્યા છે. પણ આપની વાત એ તદ્દન સાચી છે કે આ ઊંચાઈ ઉપર પહોંચે એવા સર્જકો ગુજરાતીમાં જ નહીં, ભારતીય ભાષાઓમાં જ નહીં, વિશ્વમાં પણ બહુ ઓછા થતા હોય છે. ગુજરાતી ભાષા એ રીતે ખૂબ સમૃદ્ધ ભાષા છે કે આ પ્રકારના સર્જકોએ આવી અપૂર્વ રચના આપી છે જેને આપણે આટલા વર્ષે પણ યાદ કરીએ છીએ. ધન્યવાદ. અને હું ગુજરાતી ભાષા સાહિત્યને વાંચવાનું મને ગમે છે, પણ જે નવી પેઢી આવી રહી છે એને ગુજરાતી ભાષા પ્રત્યેનો અંગ્રેજી માધ્યમનું જે અત્યારે વણગણ વધી રહ્યું છે અને ગુજરાતી ભાષા જેમ વિસરાતી જતી હોય એવું લાગે છે, ત્યારે આવા બધા સેશન સાંભળીને નવા નવી જે યુવા જનરેશન છે એને પ્રોત્સાહન મળે છે. અને બીજું, જે દર્શનાબેન ધોળકિયા છે, અજય રાવલ છે, જેમણે જૂની કૃતિઓ વિશેની વાત, જે ક્લાસિક કૃતિઓ વિશેની વાત એમના ફોર્મમાં કહી છે, તો વિદ્યાર્થીઓ જે એમના વિદ્યાર્થીઓ છે એ રોજ વર્ગખંડમાં બનતી જે અમુક અમુક ઘટનાઓને પણ વાગોળી શકે છે. અને આવા સેશન દ્વારા જે ગુજરાતી ભાષાની જે સાહિત્ય કૃતિઓ છે એને વધારેમાં વધારે લોકપ્રિયતા મળશે.